હાય દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ધારાસ કિચનમાં। આજે હું તમારા માટે લઈને આવી છું વેજ પુલાવની રેસીપી। તો આપણે રોજિંદા જીવનમાં ભાત કે પછી આવી રીતના વઘારેલી ખીચડી કે એ બધું ખાતા જ હોઈએ છીએ, પણ આવી રીતના તમે પુલાવ બનાવશો તો તે એકદમ પરફેક્ટ બનશે। તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ વેજ પુલાવ। તેની સામગ્રી આ પ્રમાણે છે। સૌથી પહેલાં આપણે 1 કપ બાસમતી ચોખા લીધા છે। આ ચોખા તમે કોઈ પણ બ્રાન્ડના લઈ શકો છો। તો આ ચોખાને પલાળવા માટે એક બાઉલ લેશું। તેની અંદર આપણે ચોખા ઉમેરી દઈએ। તેને 3 થી 4 વખત સારા પાણીથી ધોઈ લેશું। તો આ ચોખા 3 થી 4 વખત સારા પાણીથી ધોઈ લીધા છે। હવે તેની અંદર આપણે પાણી ઉમેરીને તેને 30 મિનિટ માટે પલાળી દેશું। તો તમે આવી રીતના ટિપ્સને ફોલો કરશો તો તમારા પુલાવ એકદમ સરસ છૂટા બનશે। તો આ ટિપ્સ તમે સ્કીપ ન કરતા। એક મોટું બટેકું ઝીણું સમારેલું આવી રીતના નાના પીસમાં ટુકડા કરી લેવાના। એક મોટું કેપ્સિકમ ઝીણું સમારેલું, એક ગાજર ઝીણું સમારેલું, 3 લીલા મરચાં આવી રીતના સ્લાઇસમાં કાપી લેવાના। 1 કપ વટાણા, એક મોટું ટમેટું ઝીણું સમારેલું, 2 નંગ ડુંગળી ઝીણી સમારેલી, 3 લવિંગ, 2 એલચી, 3 મરી, 2 બાદિયાના ટુકડા, 1 તજનો ટુકડો, 1 તમાલપત્ર, 3 સૂકા લાલ મરચાં, કાજુના ટુકડા, 1 ચમચી આખું જીરું, અડધું લીંબુ, તેલ, મીઠું। આપણે વેજ પુલાવ કુકરમાં બનાવી રહ્યા છીએ, તો તેના માટે મેં કુકર લીધું છે। તેની અંદર 2 મોટા ચમચા તેલ ઉમેરી દઈએ। તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર કાજુના ટુકડા ઉમેરી દઈએ। આ કાજુના ટુકડા 1 મિનિટ માટે થોડા લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તેને સાંતળી લેશું। તો આ કાજુના ટુકડા લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે એટલે તેની અંદર આપણે 1 ચમચી આખું જીરું ઉમેરી દઈએ। જીરું થોડું સંતળાઈ જાય એટલે 1 તમાલપત્ર, 3 લવિંગ, 2 એલચી, 1 તજનો ટુકડો, 3 મરી, 2 બાદિયાના ટુકડા, 3 સૂકા લાલ મરચાં। તો આ ખડા મસાલાને આપણે 1 મિનિટ માટે સાંતળી લેશું। જો તમારી પાસે આ ખડા મસાલા ન હોય તો તમે પુલાવનો મસાલો પણ ભરપૂર ઉમેરી શકો છો। હવે તેની અંદર આપણે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું। ડુંગળીને હલાવીને 2 મિનિટ માટે સાંતળી લેશું। ગેસની ફ્લેમને આપણે થોડી મીડિયમ રાખીશું। ડુંગળીનો કલર થોડો લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તેને સાંતળવાની છે, જેથી કરીને ડુંગળીની કાચી ફ્લેવર ન આવે પુલાવની અંદર। તમે પુલાવની અંદર ડુંગળીની સ્લાઇસ પણ ઉમેરી શકો છો। તો 2 મિનિટ થઈ ગઈ છે, ડુંગળી સરસ સાંતળાઈ ગઈ છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે। હવે તેની અંદર એક આપણે મોટું બટેકું જે ઝીણું સમારેલું હતું તે પણ ઉમેરી દઈએ। 1 કપ ઝીણું સમારેલું કેપ્સિકમ ઉમેરી દઈશું। 1 ટમેટું ઝીણું સમારેલું ઉમેરી દઈએ। 1 ગાજર ઝીણું સમારેલું લીધું હતું તે પણ ઉમેરી દઈએ। તો 3 તીખા મરચાં સ્લાઇસમાં કાપેલા છે તે પણ ઉમેરી દઈએ। લીલા વટાણા ઉમેરી દઈશું। આ શાકભાજીની સાથે તમે ફુલેવર કે પછી ફણસી પણ ઉમેરી શકો છો। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ। આ બધું જ શાકભાજી આપણે હલાવીને મિક્સ કરી લેશું અને 2 મિનિટ માટે આપણે સાંતળી લેશું। તો દોસ્તો 30 મિનિટ થઈ ગઈ છે, ચેક કરી લઈએ। તો ચોખા પણ એકદમ સરસ પલળી ગયા છે। તો 2 મિનિટ થઈ ગઈ છે, શાકભાજીને આપણે હલાવીને મિક્સ કરી લઈએ। જો તમે પુલાવ તીખા કે પછી પીળા ખાવા માંગતા હો તો તેની અંદર હળદર અને લાલ મરચું ઉમેરી દેવું। તો પુલાવ એકદમ પીળા બની જશે અને તીખા પણ થઈ જશે। આ શાકભાજીની અંદર હવે પલાળેલા ચોખા ઉમેરી દઈશું। તો આ ચોખાને આપણે હળવે હાથે હલાવીને શાકભાજીની સાથે મિક્સ કરી લઈશું, જેથી કરીને ચોખા એકદમ તૂટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું। તમે આવી રીતના ચોખા તમે તેલની અંદર ઉમેરી દેશો તો તેની ઉપર તેલનો લેયર બની જશે
તો પુલાવ એકદમ સરસ બનશે. હવે આપણે તેની અંદર પાણી ઉમેરી દઈએ. તો જે આપણે કપથી કે વાટકીથી ચોખા લીધા હોય તે જ વાટકી આપણે તેનું 2 ગણું પાણી ઉમેરીશું. તો આપણે 2 કપ પાણી ઉમેરી દઈએ. 1 કપ આપણે ચોખા લીધા છે એટલે. હવે તેની અંદર અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. તો પુલાવ એકદમ સરસ ચડી જાય અને છૂટા પણ બને. તો લીંબુનો રસ નીચોવી દીધો છે એટલે એક વખત તેને હલાવીને આપણે મિક્સ કરી લઈશું. કુકરને ઢાંકીને 3 વિસલ કરી લઈએ. તો કુકરનું ઢાંકણ ખોલી નાખીએ. તો પુલાવ આપણા બની ગયા છે. તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. દોસ્તો, તમને મારી રેસીપી કેવી લાગી તો મને કોમેન્ટ કરીને જણાવજો. આવી રીતના તમે વેજ પુલાવ ઘરે જરૂરથી બનાવો. તો દોસ્તો, તમે મારા વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો. મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન પ્રેસ કરો જેથી કરીને મારા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી બાય દોસ્તો.